હાય ફ્રેન્ડ્સ, મારું નામ આશિક તંબોલ રાજકોટથી છું. સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલ મોડ્યુલર કિચન્સ એન્ડ ઇન્ટિરિયર વર્લ્ડમાં. છેલ્લા 6 વર્ષથી મોડ્યુલર કિચનની લાઈનમાં છું. જબરદસ્ત અનુભવ ધરાવું છું. માટે હું તમને હેલ્પ કરીશ, હું તમને ગાઈડ કરીશ કે ખરેખર તમારું કિચન છે કેવી રીતે પ્લાન કરવું જોઈએ, જેથી કરીને તમારા પૈસા બચે અને જેવું તમારે કિચન જોઈ છે, જેવી તમારી ડિઝાઇન જોઈ છે એવી તમને મળી શકે. તો આવો મિત્રો, વિડિયોની શરૂઆત કરીએ. વિધાઉટ એની ફર્ધર ડિલે, લેટ્સ બિગિન. મિત્રો, મોડ્યુલર કિચનની કમ્પ્લીટ ડિટેલ્સ તમને દેવા માટે હું હવેના વિડિયો બનાવવાનો છું. તો મોડ્યુલર કિચન એવું નથી કે એક વિડિયોમાં પૂરું થઈ જશે, રાઈટ? તો મોડ્યુલર કિચનનું પૂરી ડિટેલ્સ તમને આપવા માટે મારા 5 થી 6 વિડિયો નાના પાર્ટમાં હું વિડિયો બનાવીશ, જેથી કરીને તમને પૂરેપૂરો ખ્યાલ આવે કે ખરેખર મોડ્યુલર કિચન શું છે અને તમે એને બ્યુટીફુલી પ્લાન કરી શકશો. એ જવાબદારી હવેની મારી છે. તો મિત્રો, મોડ્યુલર કિચનની શરૂઆત કરવા પહેલા આપણે જાણીએ કે ખરેખર કિચન શું છે, રાઈટ? કે કિચન એક એવો તમારા ઘરનો અનમોલ પાર્ટ છે, રાઈટ, કે જેમાં લેડીઝનો મોટા ભાગનો સમય નીકળવાનો છે. તમારા મમ્મી હોય કે તમારા વાઈફ હોય કે તમારા સિસ્ટર હોય, બેન હોય કે કોઈ પણ વ્યક્તિ છે, લેડીઝ, એ પોતાનો સૌથી મહત્વનો ભાગ છે, જે મોટા ભાગનો સમય છે કિચનમાં કાઢવાના છે. તે તમારા માટે કુક કરવાના છે, ઉત્તમ કક્ષાનું કુક છે, તમારા માટે ત્યાં ખાવાનું બનાવવાના છે. માટે ત્યાંનું વાતાવરણ, ત્યાંનું જે એટમોસ્ફિયર છે એ ખૂબ જ સરસ હોય, તેમને ગમે એવું હોય અને તેમના રિક્વાયરમેન્ટ મુજબ તેને અનુકૂળ હોય એ રીતે કિચન બનેલું હોય એ ખૂબ જરૂરી છે. મિત્રો, મોડ્યુલર કિચન તમારે શા માટે બનાવવું જોઈએ? સાદું કિચન શા માટે ન બનાવવું જોઈએ, રાઈટ? મોડ્યુલર કિચનની અત્યારે જે ડિમાન્ડ છે બૂમ ઉપર છે. આવનાર સમય છે મોડ્યુલર વસ્તુનો જ હશે, આવનાર જમાનો છે મોડ્યુલર કિચનનો જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મોડ્યુલર કિચન ઇટ મીન્સ કે તમે અલગ અલગ વસ્તુઓ, રાઈટ, અલગ અલગ પાર્ટ્સ છે બધા ભેગા કરો છો અને બનાવો છો, એને મોડ્યુલર કહેવાય, રાઈટ? મોડ્યુલર કિચનમાં કેવું છે કે સપોઝ તમે હાર્ડવેર છે ક્યાંકથી લીધું, તમે જે ફ્રન્ટ ફિનિશ મોડિયા આવે એ ક્યાંકથી લીધા, તમે ચીમની ચૂલો છે ક્યાંકથી લીધા, આ સિંક છે, ગેંડી છે, તમે ક્યાંકથી લીધી, બધી વસ્તુને કમ્બાઈન કર્યું અને તમે જે બનાવો છો એને મોડ્યુલર કિચન કહેવાય. બીજી રીતે તમને સમજાવું તો હવેના મેઇન 3 પોઈન્ટ તમે ધ્યાનમાં રાખજો. પણ મેઇન 3 પોઈન્ટ કહેવાની પહેલા તમને એક નાનકડી વસ્તુ કહેવાની છે. તો મિત્રો, તમારા માટે જે વિડીયો બનાવું છું એના માટે ઘણી બધી હું મહેનત કરતો હોઉં છું, ઘણું બધું એડિટિંગ સેમાં મારે કરવું પડે છે, ઘણું બધું નોલેજ છે ગેઇન કરવું પડે છે. તો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય અથવા તો તમને જો આ મારો વિડીયો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા માંગતા હોય તો પ્લીઝ નીચેના સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરજો અને એક બેલ આઇકન છે ઓન રાખજો, જેથી કરીને કાંઈ પણ કિચનના અપડેટ હોય, મોડ્યુલર કિચનનો વિડીયો બનાવું નેક્સ્ટ તો તમને સૌથી પહેલા તમને મળી રહે એવું હું ઈચ્છું છું. અને જો તમને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને વધારે મને મોટિવેશન મળશે અને તમારા માટે સારા સારા વિડીયો છે હું બનાવતો રહીશ. મોડ્યુલર કિચન બનાવવાનો તમને સૌથી મોટો પહેલો ફાયદો એ છે કે ટાઈમ ઇઝ ગોલ્ડ. ટાઈમ તમારા માટે પણ મહત્વનો છે, મારા માટે પણ મહત્વનો છે. તો તમે કોઈ પણ મોડ્યુલર કિચન બનાવતી એજન્સી, જેમ કે અમે લોકો બનાવીએ છીએ, તમે મને હાયર કરશો તો તમારા ત્યાંથી હું કિચનનું એકવાર માપ લઈ જઈશ અને માપ ઉપર હું કંપનીમાં આપીશ અને ત્યાંથી બધું તૈયાર થઈને તમારી ઘરે આવશે અને બની જશે. તો સૌથી મોટો ફાયદો એ છે કે તમારી ઘરે સમજો કે હું આજે માપ લઈ ગયો, કાલે કંપનીમાં આપણે આપ્યું, કાલે તમે હા પાડી દીધી કે યસ બધું ઓકે છે, તો પરમ દિવસે અથવા આગલા દિવસે 2 થી 3 દિવસમાં તમારી કિચનનો બધો સામાન આવી જશે. કિચન છે તમારી ઘરે આખું બનશે. ઇન શોર્ટ જેને કહેવાય કે તમારી ઘરે કોઈ પણ કાપ કૂપ, ઓલું લઈ આવું, આ છે તે છે, કાંઈ પણ નહીં થાય. બધી વસ્તુ મોડ્યુલર કિચનમાં ઉપર કંપનીમાંથી બનીને આવશે. તો સૌથી મોટો બેનિફિટ એ છે કે તમારો ટાઈમનો છે બચાવ થશે અને શોર્ટ પીરિયડમાં તમારું કિચન છે રેડી થઈ જશે. અને તમારી ઘરે કિચન આવ્યા પછી પણ જે કોઈ પણ પ્રોફેશનલ ટેકનિશિયન માણસ છે એ એક જ દિવસ લે છે. જો બહુ મોટું કિચન હોય તો 2 દિવસ થાય, અથવા જો મીડિયમ સાઇઝ કિચન હોય તો એક જ દિવસમાં તમારું કિચન છે તમારી ઘરે રેડી થઈ જશે. તમારો ટાઈમ પણ બચશે અને તમારા એ ટાઈમને તમે બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરીને ત્યાંથી કંઈ પણ તમે વસ્તુ અર્ન કરી શકશો. તો મોડ્યુલર કિચનનો બિગેસ્ટ બેનિફિટ ઇઝ અ ટાઈમ. આ મગજમાં રાખજો, ટાઈમ છે સૌથી ઇમ્પોર્ટન્ટ છે અને મોડ્યુલર કિચનમાં તમારો ટાઈમ છે એ જરૂરથી બચશે અને ખૂબ જ જલ્દીથી તમારી ઘરે કિચન છે તૈયાર થઈ જશે, રેડી થઈ જશે. મોડ્યુલર કિચનના સૌથી મોટા બીજા બેનિફિટની વાત કરીએ, બીજા મહત્વની વાત કરીએ તો એ છે ફિનિશિંગ.
ફિનિશિંગ. મોડ્યુલર કિચનનું ફિનિશિંગ જે હોય છે ખરેખર એક્સ્ટ્રા ઓર્ડિનરી અને બ્યુટીફુલ. યુ વિલ લવ યોર કિચન. ફિનિશિંગ એ રીતે આખું તૈયાર થઈને આવે છે. તમારા જે મોડ્યુલર કિચનના ફ્રન્ટ ફિનિશિસ હોય, શટર્સ હોય છે, એનું ફિનિશિંગ ખૂબ જ સારું હોય છે. એનું કારણ એ છે કે સપોઝ એકવાર તમારે ત્યાંથી બધું ફાઇનલ થઈ ગયું, ઓર્ડર ફાઇનલ થઈ ગયો, તો ઉપર ત્યાં ફેક્ટરીમાં 2-3 કરોડના જર્મન મશીન્સ હોય છે. એમાં આખું રોબોટિક, એને કહેવાય કે કોમ્પ્યુટર વાઇઝ, કે સપોઝ તમારું માપ નાખ્યું કે 5 ફૂટ, તો એ 5 ફૂટનું જ કટિંગ થઈને નીકળે છે, રાઈટ. અને જે એજ બેન્ડ, જેને કહેવાય ને કે ધાર ઘણીવાર તમે જોશો તો લાગતી હોય છે બીજી જગ્યાએ પ્લાયમાં ને એમાં, જ્યારે આમાં તમારે જે ફિનિશિંગ શટર્સ ફ્રન્ટ ફિનિશિંગ આવે છે, મોડિયા આવે છે, એમાં તમને ધાર પણ નહીં લાગે અને જે ફિનિશિંગ જે પરફેક્ટ આવશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી તમારા કિચનનો લુક છે એ થશે. એનું રીઝન શું છે કે કદાચ તમે મોડ્યુલર કિચન નથી કરાવતા અને કોઈ બીજી વ્યક્તિ આગળ કરાવશો મોડ્યુલર કિચન, સોરી સાદું કિચન કોઈને કરાવશો, તો આફ્ટર ઓલ એ હ્યુમન વર્ક છે, માણસ થઈ કાપશે, રાઈટ. તો કદાચ 1-2 દોરાનો કે 2-3 દોરાનો કહીએ કે ઘણીવાર તો કોઈ મોટી ભૂલ થાય તો ઘણો બધો મોટો આગળ પાછળ ફેર આવતો હોય છે, ફિનિશિંગ ગમતું નથી. પણ તો અહીંયા એવું કાંઈ નહીં થાય. ફિનિશિંગ છે આખું એક્સ્ટ્રાઓર્ડિનરી હશે અને તમારું કિચન છે જોવું તમને બહુ ગમશે. આગળથી પણ કોઈ પણ વ્યક્તિ એમ કહી શકશે કે ના, ધીસ ઇઝ અ મોડ્યુલર કિચન, તમે આ મોડ્યુલર કિચન કરાવેલું છે, રાઈટ. બીજું હજી એક વસ્તુ કે મોડ્યુલર કિચનમાં વેવીનેસ કે બબલ્સ, તમારા ફ્રન્ટના જે મોડિયાઓ ત્યાંથી પેલું લેમિનેટ છે ઉપસી જશે એવું જરાય નહીં બને, કારણ કે હોટ ગ્લુમાં 2-3 દિવસ સુધી તમારા જે મોડિયા છે પ્રેસ થયેલા હોય છે 2 દિવસ સુધી, એટલે ઉખડવાના કોઈ ચાન્સીસ નથી હોતા એમાં. તો આ તમને સૌથી મોટો બેનિફિટ છે ફિનિશિંગનો. અને બબલ્સ વેવીનેસ એમાં તમને તમારા કિચનમાં, મોડ્યુલર કિચનમાં જરા પણ નહીં દેખાય. તો ધીસ ઇઝ ધ સેકન્ડ બેનિફિટ, ઇટ વોઝ ફિનિશિંગ. થેન્ક યુ. મોડ્યુલર કિચનનો ત્રીજો સૌથી મોટો બેનિફિટ છે ક્વોલિટી, રાઈટ. કે ક્વોલિટી, ગુણવત્તા છે એ ઉત્તમ કક્ષાની હોય છે. તમને હું કહી દઉં કે સપોઝ મોડ્યુલર કિચન તમે બનાવડાવો છો તો એમાં કઈ ક્વોલિટી લોકો વાપરતા હોય છે અને ખરેખર તમારા માટે શું એ વધારે કઈ ક્વોલિટી તમારે વાપરવી એ તમારા માટે બેટર છે. જેને કહેવાય કે WPC, પાર્ટિકલ બોર્ડ, MDF, HDF, જર્મન બોર્ડ, અમુક એવા ઘણા બધા માર્કેટમાં નવા છે, પણ મેઇનલી આ 4-5 છે, રાઈટ. આ બધામાંથી તમારે જો વાપરવું હોય તો ખરેખર હું સલાહ આપીશ કે ન વાપરવું જોઈએ. તમારે વાપરવું જોઈએ પ્લાયમાં ઘણી બધી પેટર્ન્સ અંદર આવતી હોય છે, કેટેગરી આવતી હોય છે, જેમ કે કોમર્શિયલ પ્લાય છે, કે બર્ચ પ્લાય છે, બોઇલિંગ વોટરપ્રૂફ પ્લાય છે, રાઈટ, મરીન પ્લાય છે. પણ બેસ્ટ ઇન શોર્ટ, સ્વીટ એન્ડ શોર્ટ તમને કહું તો તમારે વોટરપ્રૂફ પ્લાય છે તમારે વાપરવી જોઈએ. આના ઉપર ડિટેલિંગમાં એક વિડીયો બનાવીશ, પણ ઇન શોર્ટ તમને કહું છું કે જો તમારે બેસ્ટ ક્વોલિટી તમારા કિચન માટે જોતી હોય તો તમારે બોઇલિંગ વોટરપ્રૂફ પ્લાય એટલે કે વોટરપ્રૂફ પ્લાય વાપરવી જોઈએ, કારણ કે તમારા કિચનમાં પાણીનો ઉપયોગ ઘણો બધો થશે, ક્યાંક ને ક્યાંક અડે એવું બને, તમારા એક મોડિયા શટર ફર્નિચરને અડી જશે. તો તમારા માટે પ્લાય છે બેસ્ટ છે. પ્લાય માર્કેટમાં 100 રૂપિયાથી લઈને 150 રૂપિયા સુધી પર સ્ક્વેર ફીટ જેવી કંપની એવી હોય છે, પણ મોડ્યુલર કિચનમાં તમને કોઈ પ્લાયના ભાવ તો નહીં કે, પણ આખું કોટેશન જ તમને આપશે. પણ તમારે એને કહેવાનું કે મારે જે ફિનિશિંગ છે, જે અંદરનું મટીરિયલ છે, ઇન શોર્ટ એ મારે પ્લાયમાં જોઈએ છે. તો પ્લાય તમારા માટે હંમેશા બેટર છે તમારા કિચન માટે. તો હંમેશા વોટરપ્રૂફ પ્લાયમાં તમારા કિચનના મોડિયા છે બનાવવા એવી સલાહ આપીશ. મોડ્યુલર કિચનનો ચોથો સૌથી મોટો બેનિફિટ અને સારો બેનિફિટ, જબરદસ્ત બેનિફિટ, એ છે કન્સલ્ટિંગનો, રાઈટ. સપોઝ તમે મને હાયર કરશો તમારા મોડ્યુલર કિચન માટે, અને જો મને તમારે હાયર કરવો હોય તો મારા નંબર છે નીચે ડિસ્પ્લે થાય છે સ્ક્રીનમાં, તમે મને કોલ કરી શકો છો એની ટાઈમ, અને હું તમને કન્સલ્ટિંગ છે ફ્રીમાં આપીશ અને હું તમને ગાઈડ કરીશ કે ખરેખર તમારા કિચન છે કેવી રીતે બનાવવું જોઈએ. બીજા કંઈ પણ ક્વેશ્ચન હોય તમને કિચન રિગાર્ડિંગ તો તમે મને આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો. ઇટ્સ અ કમ્પ્લીટલી ફ્રી. તો મિત્રો વાત હતી કન્સલ્ટિંગની, કે કન્સલ્ટિંગ ખરેખર ખૂબ જ મહત્વનું છે. જોયા જાણ્યા વગર તમારા મોડ્યુલર કિચનની ડિઝાઇન અમે લોકો બનાવી દઈએ, કોઈ પણ કંપની બનાવી દઈએ, તમારા માટે ફાયદાકારક નહીં હોય, કારણ કે ખરેખર તમારે શું જોઈએ છે એ અમારા કરતાં તમને સારી રીતે ખબર હોય. તો અમારી પાસે એવા ઘણા બધા કિચનમાં ક્વેશ્ચન્સ છે કે અમે તમને પૂછશી અને પછી તમારા કિચનની ડિઝાઇન છે બનાવશી, જેથી કરીને તમારે જેવી કિચનની ડિઝાઇન જોઈ છે અથવા જેવું તમારે કિચન જોઈ છે એ તમને મળી શકે. મિત્રો એક વસ્તુ યાદ રાખજો કે એમને તમે કોઈની પાસે કિચન નહીં બનાવતા, કારણ કે અમુક તમારી ઘણી બધી જરૂરિયાત છે કે જે તમારે ત્યાં જ જોઈ છે, અને જો તમે એ વસ્તુમાં ધ્યાન નહીં આપો તો તમે જે કિચનમાં તમે પૈસા વાપરશો, જે ખર્ચો કરશો એ તમને લેખે નહીં લાગે. માટે કન્સલ્ટિંગ બહુ જરૂરી છે અને કન્સલ્ટિંગ અમે લોકો કરીએ છીએ. જો તમારે કાંઈ પણ કિચન વગેરેનું પ્લાનિંગ કરવું હોય તો મને જરૂરથી નીચે રીતે નંબર ઉપર કોલ કરજો. તો કન્સલ્ટિંગ ઇઝ ધ મેઇન પોઈન્ટ ઇન યોર કિચન.
પાંચમા બેનિફિટની વાત કરીએ મિત્રો મોડ્યુલર કિચનમાં તો એ છે પ્રાઇસ. સૌથી મહત્વનો પ્રશ્ન, અગત્યનો પ્રશ્ન દરેક લોકોના મનમાં હોય છે કે ખરેખર મોડ્યુલર કિચનની પ્રાઇસ શું હોય છે. આમ તો પ્રાઇસ ઉપરથી હું અલગથી ડિટેલ્સમાં એક ખૂબ જ સરસ મજાનો વિડિયો બનાવવાનો છું, પણ તમને શોર્ટ એન્ડ સ્વીટ કહી દઉં કે મોડ્યુલર કિચનમાં પ્રાઇસ છે એ ખરેખર તમારા સિલેક્શન ઉપર ડિપેન્ડ કરતું હોય છે કે તમે કઈ કંપનીનું હાર્ડવેર ડ્રોવર છે કઈ કંપનીનું વાપરશો. હાર્ડવેરમાં બધી જ વસ્તુ આવી જાય, એમાં હેન્જીસ હોય કે તમારે બીજું કોઈ પણ એક્સ્ટ્રા મિકેનિઝમ વાપરવું હોય, એ તમે કયું કંપનીનું લેવા માંગો છો, કઈ કઈ કંપનીઓ છે, એ કેટલી ખરેખર બેટર છે તમારા માટેની ચર્ચા આપણે આગળ એકાદા વિડીયોમાં કરશી. પણ તમે યાદ રાખજો કે સિલેક્શન ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઇન યોર કિચન. ફ્રન્ટના ફિનિશ છે, તમારે કયું ફિનિશ હોય છે, એમાં ઘણા બધા ભાગ આવતા હોય છે, તો એની ઉપરથી મોડ્યુલર કિચનની પ્રાઇસ છે નક્કી થાય છે. તમે કોઈને કોઈ એમ કહી દો કે મારે આ કિચન આટલી સાઈઝ છે, કેટલામાં બનશે, મને ભાવ આપી દો, તો એ વસ્તુ શક્ય નથી, કારણ કે એમાં ખરેખર સામેવાળી જે કંપની છે, એજન્સી છે, એ તમને કહેશે કે ભાઈ ખરેખર આવું હોય છે, એમાં તમે શું લેવા માંગો છો, એની ઉપરથી કિચનની પ્રાઇસ છે નક્કી થતી હોય છે. તો આ હતા મિત્રો 5 મોડ્યુલર કિચનના સૌથી મોટા બેનિફિટ્સ. આ એપિસોડ 1 હતો. આના આગલા એપિસોડ 5 થી 6 એવા હું બનાવીશ, તેનો તમને સૌથી મોટો બેનિફિટ મળશે મોડ્યુલર કિચન ખરેખર શું છે. અને આ વિડિયોથી તમને ખરેખર ખબર પડી હશે કે વાય મોડ્યુલર કિચન શું છે. અને જો મિત્રો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે તમારા એક સબસ્ક્રાઇબ કરવાથી મને મોટિવેશન મળે છે કે ખરેખર તમારા માટે હું સારા સારા વિડિયો છે આગળ બનાવતો રહું. અને એક બેલ આઇકન તમે ઓન રાખજો, ઓલ રાખજો, જેથી કરીને મારા વિડિયોઝ છે તમને નોટિફિકેશન જે સૌથી પહેલા મળતી રહે. થેન્ક યુ.